સૂત્રનો નેક્સ્ટ મુદ્દો ત્રિકોણમિતીય પ્રતિવિધેયોના આંતર સંબંધો. સાઇન ઇનવર્સ એક્સ એનું ડાયરેક્ટ રૂપાંતરણ કોસ ઇનવર્સમાં કરવું હોય તો અહીંયા જે પણ કિંમત એક્સ છે એનો વર્ગ કરી એકમાંથી બાદ કરી એનું વર્ગમૂળ લઈશું. એટલે કે સાઇન ઇનવર્સ એક્સનું રૂપાંતરણ થઈએ છે કોસ ઇનવર્સ એક્સમાં, જ્યાં ખાસ મેન વસ્તુ દરેક વખતે આપણે જોઈએ છે કે એક્સ જે તે વિધેયના પ્રદેશને અનુરૂપ હોવો જોઈએ. તો અહીંયા સાઇન ઇનવર્સનો પ્રદેશ છે ક્લોઝ ઇન્ટરવલ -1 થી 1. એમાં પણ સાઇન ઇનવર્સમાં પ્રદેશમાં રહેલી ફક્ત ધન કિંમતો એટલે થાય છે 0 થી 1. અચ્છા, સાઇન ઇનવર્સના પ્રદેશમાં ક્લોઝ ઇન્ટરવલ 1 હોવાથી એકનો સમાવેશ તો કરેલો છે, પરંતુ ધન કિંમતો પૈકી એ એકને અહીંયા શા માટે સમાવેશ નથી કરી? તો અગાઉ નેક્સ્ટ પછી આપણે જ્યારે સાઇન ઇનવર્સનું ટેન ઇનવર્સમાં રૂપાંતરણ કરીશું તો છેદમાં જે એક્સ આવે છે આ √1 - x², અહીંયા એક્સની વેલ્યુ જો 1 લઈએ તો છેદ 0 થઈ જાય, માટે અહીંયા એકને કન્સિડર કરેલો નથી. સાઇન ઇનવર્સ એક્સનું ડાયરેક્ટ રૂપાંતરણ કોસ ઇનવર્સમાં થઈ જાય છે 1 - x². આ જ પ્રમાણે આપણે સાઇન ઇનવર્સથી ડાયરેક્ટ સાઇન ઇનવર્સ રૂપાંતરણ ટેન ઇનવર્સમાં કરવું હોય તો એ કઈ રીતે થશે? તો સાઇન ઇનવર્સ એક્સ થઈ જાય છે ટેન ઇનવર્સ x/√1 - x². સાદી ભાષામાં આપણે સમજીએ તો અહીંયા એક્સ એ સાઇનની કિંમત છે, 1 - x² એ કોસની કિંમત છે. તો ટેનની કિંમત કેટલી હોય? તો સાઇનની કિંમત ભાગ્યા કોસની કિંમત. સાઇનની કિંમત એક્સ ભાગ્યા કોસની કિંમત 1 - x². અંડરરૂટમાં આ વસ્તુ આપણે અહીંયા સમજી લઈએ કે સાઇન ઇનવર્સ એક્સ બરાબર ધારો કે થીટા છે, તો સાઇન થીટા બરાબર એક્સ થઈ જાય. જો સાઇન થીટા એક્સ હોય તો કોસ થીટાની કિંમત શોધવાનું સૂત્ર cos² = 1 - sin² થીટા 1 સાઇન થીટાની કિંમત એક્સ એટલે cos² થીટા થયો 1 - x². તો એ જ અનુરૂપ આ cos² નું વર્ગમૂળ cos થીટા એ થઈ જાય છે √1 - x². તો અહીંયા થીટાની કિંમત થઈ જાય છે cos ઇનવર્સ 1 - x². તો અહીંયા થીટા બરાબર સાઇન ઇનવર્સ એક્સ છે અને થીટા બરાબર અહીંયા cos ઇનવર્સ 1 - x² થયો, એટલે આ બંને મૂલ્ય સમાન થયા. અને આ જ રીતે આગળ વધી આપણે તો ટેન થીટા એટલે થઈ જાય સાઇન થીટા અપોન કોસ થીટા. સાઇન થીટાની કિંમત આપણી પાસે અહીંયા એક્સ છે, કોસ થીટાની કિંમત આપણે અહીંયા √1 - x² મળેલી છે. તો અહીંયા થીટાને કરતાં બનાવું તો થીટા બરાબર ટેન સામે અહીંયા આવતો રહેશે ટેન ઇનવર્સ x/√1 - x². તો અહીંયા થીટાની કિંમત આ સાઇન ઇનવર્સ એક્સ, થીટાની આ કિંમત કોસ ઇનવર્સ અને થીટાની આ કિંમત ટેન ઇનવર્સ ત્રણે રખાઈએ તો સાઇન ઇનવર્સ એક્સ બરાબર કોસ ઇનવર્સ √1 - x² અને સાઇન ઇનવર્સ એક્સ બરાબર ટેન ઇનવર્સ x/√1 - x². આ રીતે આપણે મેળવી શકીએ. તો એ જ રૂપાંતરણમાં જો આપણી પાસે કોસની કિંમત હોય એટલે કોસ બરાબર એક્સ હોય તો સાઇન બરાબર થઈ જાય √1 - x². અને કોસ બરાબર એક્સ હોય તો ટેનની કિંમત કેટલી થાય? તો સાઇન ભાગ્યા કોસ. સાઇનની કિંમત √1 - x² અને કોસની કિંમત એક્સ. અહીંયા પણ એ જ ખાસ શરત, એક્સ કોસ ઇનવર્સના પ્રદેશમાં રહીને ધન રહેવો જોઈએ અને એ થશે 0 થી 1. અને હવે ટેન ઇનવર્સનું રૂપાંતરણ કરીએ. ટેન ઇનવર્સને સાઇન ઇનવર્સમાં લખવો હોય તો ટેન એટલે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. અહીંયા ચિહ્નમાં કંઈ ન હોય તો આપણે એકને વિચારી શકાય. ટેન ઇનવર્સ x/1. તો ટેન ઇનવર્સ ત્યાં સામેની બાજુ આ પાસેની બાજુ. તો જે ત્રિકોણમાં સામેની બાજુ x અને પાસેની બાજુ 1 હોય એનો કર્ણ આપણે શોધીએ તે √1 + x² મળે. આ વસ્તુ ધ્યાનમાં રાખીએ તો ટેન ઇનવર્સની કિંમત x હોય ત્યારે સાઇન ઇનવર્સ કેટલા મળે? તો સાઇન એટલે સામેની બાજુ ભાગ્યા કર્ણ x/√1 + x². અને આ ખૂણાને અનુરૂપ વાત કરીએ આપણે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, કારણ કે એ જ ખૂણાને અનુરૂપ આપણે ટેન ઇનવર્સ સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, ખૂણા માટે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ 1 લખ્યો છે.
અને કોસ ઇન્વર્સ થઈ જશે પાસેની બાજુ ભાગ્યા કોણ 1/√1 + x². અને આને આપણે યાદ આ રીતે રાખીશું. અહીંયા જે પણ કિંમત હશે આખી પૂર્ણાંક કે અપૂર્ણાંક એને x ગણીએ તો tan ઇન્વર્સ ઉપરથી sin ઇન્વર્સ લખવો હોય તો આ જે પણ કિંમત છે તે પોતે અને 1 + જે પણ કિંમત છે તેના વર્ગનો સરવાળો. અને tan ઇન્વર્સને કોસમાં લખવો હોય તો કમ્પલસરી અંશ 1 લખી છેદમાં 1 + અહીંયા જે પણ કિંમત હોય પૂર્ણાંક કે અપૂર્ણાંક એના વર્ગનો અહીંયા મૂકી બંનેનો સરવાળો કરી વર્ગમૂળ કાઢવાનો રહેશે. આ વાત થઈ ત્રિકોણમિતિય પ્રતિવિધિના આંતર સંબંધ. કુલ 6 વિધેય પૈકી અહીંયા 3 વિધેય આપણે બતાવેલા છે, sin ઇન્વર્સ, cos ઇન્વર્સ અને tan ઇન્વર્સ. આ સૂત્ર દ્વારા આપણે sin ઇન્વર્સ ડાયરેક્ટ cos ઇન્વર્સમાં કે sin ઇન્વર્સ ડાયરેક્ટ tan ઇન્વર્સમાં રૂપાંતરણ કરી દઈએ. તમે વિચારો હજી બીજા 3 પ્રતિવિધિય તો બાકી રહ્યા, તો એમાં રૂપાંતરણ કરવાનું હોય તો શું થાય? તો કશું નહીં, અગાઉ આગળ જે સૂત્રો જોયા છે એને જ ડાયરેક્ટ અહીંયા ઉપયોગ થઈ જાય. માનો કે sin ઇન્વર્સ છે અને આપણે sec ઇન્વર્સની કિંમત જોઈએ છે તો sin ઇન્વર્સથી cos ઇન્વર્સમાં જવાનું અને cos ઇન્વર્સનું રૂપાંતરણ આગળ જે વ્યસ્ત વિધિના સૂત્રો જોયા એ પ્રમાણે cos ઇન્વર્સથી ડાયરેક્ટ આપણે sec ઇન્વર્સમાં રૂપાંતરણ કરી શકીએ છીએ. cos ઇન્વર્સનું sec ઇન્વર્સ જે 1/x થઈ જાય એ સૂત્રનો આપણે ઉપયોગ કરી લઈશું. માનો કે sin ઉપરથી cot જવું છે તો sin ઇન્વર્સનું રૂપાંતરણ tan ઇન્વર્સમાં અને tan ઇન્વર્સનું રૂપાંતરણ cotમાં. માનો કે આપણને cosec આપ્યો છે અને tan જોઈએ છે, cosec આપ્યો છે અને tan જોઈએ છે તો સૌપ્રથમ cosecનું રૂપાંતરણ sin ઇન્વર્સમાં અને sin ઇન્વર્સ ડાયરેક્ટ આપણે tan ઇન્વર્સમાં થાય છે. આ 3 મુખ્ય સૂત્રો અને અગાઉના જે વ્યસ્ત સંખ્યાઓના સૂત્રો છે એ બંનેને મિક્સ કરો એટલે કોઈ પણ પ્રતિવિધેયના મૂલ્ય પરથી કોઈ પણ પ્રતિવિધેયના મૂલ્ય ઉપર આપણે જઈ શકીએ છીએ. અને બીજી 3 અલગ અલગ પરિસ્થિતિ જે યાદ રાખવાની છે. 2 tan ઇન્વર્સ x એને સાઇનમાં રૂપાંતરણ જો આપણે કરવું હોય તો 2 tan ઇન્વર્સ x એ ડાયરેક્ટ લખાય છે sin ઇન્વર્સ. આ x છે ડબલ થઈને 2x/1 + x², જ્યાં x કેવો હોવો જોઈએ -1 થી +1માં. આ ખાસ ધ્યાન રાખીશું આપણે. આ રૂપાંતરણ કઈ રીતે થાય છે એ આપણે સમજીએ. અહીંયા આપણે આ કિંમત મેળવી છે 2 tan ઇન્વર્સ x ની. ધારો કે tan ઇન્વર્સ x બરાબર આપણી પાસે થીટા છે તો x બરાબર થઈ જશે tan થીટા. હવે આપણે sin 2 થીટાનો સંબંધ tan થીટા સાથે સેટ કરીએ તો આપણી પાસે સૂત્ર છે 2 tan થીટા / 1 + tan સ્ક્વેર થીટા. tan થીટાની કિંમત અહીંયા x 1 + x². આ જવાબ આવે છે sin 2 થીટાનો. 2 થીટા અહીંયા કરતાં બનાવી દઈએ, sin સામે આવતું રહેશે sin ઇન્વર્સ 2x/1 + x². તો આ 2 આ રહ્યો, થીટા એટલે tan ઇન્વર્સ x એની બરાબર થઈ ગયું sin ઇન્વર્સ 2x/1 + x². પહેલી કિંમત જે આપણી આ છે એ અહીં આવી ગઈ 2 tan ઇન્વર્સ x. 2 tan ઇન્વર્સ x બરાબર sin ઇન્વર્સ 2x/1 + x². આ સૂત્ર આપણે આ રીતે બતાવી દીધું. આ પ્રમાણે 2 tan ઇન્વર્સનું cos ઇન્વર્સમાં રૂપાંતરણ કરવું હોય તો અહીંયા આપણે cos 2 થીટાનો સંબંધ ટેનમાં જે 1 - tan²/1 + tan² છે એ 1 - tan²/1 + tan² એટલે 1 - x²/1 + x² એ પ્રમાણે થઈ જાય. પણ ટેનનું રૂપાંતરણ ટેનમાં 2 tan ઇન્વર્સ બરાબર tan ઇન્વર્સ કરવું હોય તો tan 2 થીટાનું સૂત્ર વાપરીશું જે થઈ જશે અહીંયા 2 tan θ/1 - tan² એટલે 2 tan θ/1 - tan² એ પ્રમાણે અહીંયા 2x/1 - x² થઈ જશે. બસ ખાલી આ રૂપાંતરણ વખતે આ x જે તે શરતને અનુરૂપ હોવો જોઈએ એ ધ્યાનમાં રાખવું પડે. તેનું રૂપાંતરણ સાઇનમાં કરીએ તો x -1 થી 1માં, તેનું રૂપાંતરણ કોસમાં કરીએ તો x 0 કે એના કરતાં મોટો જ, અને તેનું રૂપાંતરણ ટેનમાં કરીએ તો x -1 થી 1 ની વચ્ચે હોવો જોઈએ. તો હવે થિયરીને સંગત વાત કરીએ તો આ ચેપ્ટર 2માં આવતા તમામ સૂત્રો ટેક્સ્ટ બુકને લઈને વાત કરીએ એની વાત છે. ટેક્સ્ટ બુકમાં આવતા જેટલા સૂત્રો છે બધા જ સૂત્રો અહીંયા પૂરા થઈ જાય છે. હવે આ ચેપ્ટરને લગતા બીજા કોઈ નવા સૂત્રો શીખવાના નથી. ફરી કહું છું, ટેક્સ્ટ બુકને લઈને વાત કરું છું. તો પ્રતિવિધેયના જે ટેક્સ્ટ બુકના સૂત્રો છે બધા પૂરા થાય છે. હવે માત્ર સ્વાધ્યાયમાં અને ઉદાહરણના જે દાખલા રહ્યા એ આપણે જોવાના રહ્યા.